મહેસાણાથી સમાચાર આવી રહ્યા છે. સગીરાને ગર્ભપાતની હાઈકોર્ટની મંજૂરી સામે આવી છે. દુષ્કર્મના કારણે 18 અઠવાડિયાનો ગર્ભ હતો. સગીરાની ઉંમર 16 વર્ષ અને 3 માસની છે. આરોપી સામે કડીમાં ગુનો નોંધાયો છે. સગીરાની અરજી પર હાઈકોર્ટે ગર્ભપાતની મંજૂરી આપી છે. ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી માટેની એપ્લિકેશન હતી અને કડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. વિક્ટિમની ઉંમર 16 વર્ષ અને 3 મહિના હતી, જેને 18 અઠવાડિયાનો ગર્ભ હતો, જે પિટિશન નામદાર કોર્ટે મંજૂર કરી છે. ભરૂચના મક્તમપુરમાં સસ્તા અનાજને બારોબાર વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. એસઓજીએ 3 આરોપીઓની ધરપકડ કરી છે. ગામમાં સરકારી સસ્તા અનાજની દુકાનધારક લોકોને અનાજ આપવાના બદલે બારોબાર જ વેચાતો હોવાની એસઓજીને બાતમી મળી હતી. દરોડા પાડતા આઈસરમાંથી ઘઉં અને ચોખાના 300 જેટલા કટ્ટા મળી આવ્યા હતા. આઈસર સાથે 2 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આઈસર અને અનાજના જથ્થા સહિત 12,17,000 મુદ્દામાલ જપ્ત કરાયો છે. પૂછપરછ દરમિયાન વધુ એક આરોપીનું નામ ખુલતા તેની પણ ધરપકડ કરવામાં આવી હતી. જોકે સસ્તા અનાજની દુકાનનો માલિક હજી પણ પોલીસ પકડથી દૂર છે. પોલીસે ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. આઈસર હતું એમાં સર્ચ કરેલું તો એમાં સરકારી કોટામાં જે ફાળવવામાં આવે છે લાભાર્થીઓ માટે સસ્તું અનાજ 150 ગુણ ચોખાની અને 150 ગુણ ઘઉંની મળી આવેલી. અનાજ આ જે સરકારી છે એ ભરીને મોકલે છે તો રસ્તામાં કોઈ રોકે તો કોઈને શંકા ના જાય એના માટે ડુપ્લિકેટ બિલો પણ બનાવેલા હતા. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.